રાજ્યમાં ગઈકાલે મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી, જેમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા હતા. જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે 1981ના કાયદા હેઠળ એલપીજી ગેસ ડીલરોને વિતરણ વેચાણ માટે પરવાનગી લેવામાંથી મુક્તિ થશે. આ નિર્ણયનો લાભ આશરે 1000 જેટલા એલપીજી ડિસ્ટ્રીબ્યુટર્સને મળશે. સાથે જ તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહના આગામી ગુજરાત પ્રવાસ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી 8 મે 2022ના રોજ એક દિવસના ગુજરાત પ્રવાસે આવશે અને જસદણ તેમજ ગાંધીનગર ખાતે વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. આ દરમિયાન પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સહકારથી સમૃદ્ધિ જાહેર કાર્યક્રમ યોજાશે. સાથે જ તેમણે જણાવ્યું કે કેન્દ્ર સહિત વિવિધ રાજ્યોના શિક્ષણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં 1 અને 2 જૂને નેશનલ કોન્ફરન્સ ઓફ સ્કૂલ એજ્યુકેશન યોજાશે. ગેસ સિલિન્ડર જે આપે છે, ગેસ વિતરણની લોકો 1000 એજન્સીઓ છે, ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ ને ધ્યાનમાં રાખીને, મિનિમમ ગવર્મેન્ટને ધ્યાનમાં રાખીને માનીય મુખ્યમંત્રી સચિવને લીધો છે કે હવે એમને પુરવઠા વિભાગનો ગેસ સિલિન્ડરનું વિતરણ જે કરી રહ્યા છે એમને એ પરવાનો લેવાની આવશ્યકતા નહીં. 28મીએ માનીય વડાપ્રધાનજી 10 વાગે એ જસદણ પબ્લિક ફંક્શન જ્યાં છે ત્યાં પહોંચવાના છે. એક પ્રકારે ગૃહમંત્રી આપણું ગૌરવ એવા આદરણીય અમિતભાઈ શાહનો પણ પ્રવાસનો કાર્યક્રમ એ બન્યો છે. 28મી તારીખે સવારે જામનગરને જામનગરથી દ્વારકા એ પ્રકારનો કાર્યક્રમ છે. 11 વાગે દ્વારકા પહોંચશે. દ્વારકા મંદિરના દર્શન કરીને લગભગ 12 વાગ્યાની આસપાસ પોલીસ કોસ્ટલ અકાદમીના મુલાકાત અને પ્રશિક્ષકો સાથે સંવાદ તેઓ કરવાના છે. 29 તારીખે પણ 28મે પણ આજના નિર્ણય રોકાશે.